દાખલો નંબર 32 જોશું સમય વિપર્યાસ પરીક્ષણ અને પદ વિપર્યાસ પરીક્ષણ અંગેનું કે નીચેની માહિતી પરથી ફિશરનો સૂચકાંક શોધો અને તે સમય વિપર્યાસ અને પદ વિપર્યાસ પરીક્ષણોમાંથી પસાર થયા છે તે બતાવો બરાબર ફિશરનો સૂચકાંક શોધવાનું છે અને પછી કહેવાનું છે કે તે સમય વિપર્યાસ પરીક્ષણ અને પદ વિપર્યાસ પરીક્ષણમાંથી પસાર થયો છે કે ક્યાં બરાબર તો સૌ પ્રથમ જે ટેબલ આપ્યું છે તે આપણે ડ્રો કરી લઈએ ઓકે સૌ પ્રથમ શું આપ્યું છે વસ્તુ વસ્તુમાં છે ચોખા જુવાર ઘઉં અને ત્યારબાદ છે દાળ ચોખા જુવાર ઘઉં અને દાળ પછી 1999 આપ્યા છે અને ત્યાર પછી આપ્યું છે 2000 ઓકે સો આ 1999 છે તે આપણા માટે શું થશે અગાઉનું વર્ષ એટલે 18 વર્ષ અને 2009 એ ત્યાર પછીનું વર્ષ છે એટલે તેને આપણે લેવાનું ચાલુ વર્ષ ઓકે હવે 1999માં આપ્યા છે ભાવ અને જથ્થો હવે 2009માં પણ આપ્યો છે ભાવ અને જથ્થો ઓકે હવે જે ભાવ અને જથ્થો આપેલો છે તે લખી દઈએ ભાવ શું આપેલું છે 5, 4, 6, 10 જથ્થો કયો આપ્યો છે 40, 10, 20 અને 5 હવે 2019માં ભાવ કયો આપ્યો છે 15, 16, 13 અને 25 અને જથ્થો કેટલો આપ્યો છે કે 30, 15, 30 અને 7 ઓકે આટલી માહિતી આપી છે એનો ઉપયોગ કરીને આપણે સૌ પ્રથમ ફિશરનો સૂચકાંક શોધવાનો છે અને પછી જણાવવાનું છે કે તે સમય વિપર્યાસ અને પદ વિપર્યાસ પરીક્ષણનું સમાધાન કરે છે કે કેમ ઓકે શું અહીં આપણે લાસ્ટ પેર અને પાસેનો સૂચકાંક શોધવાનો નથી તો આપણે કયું સૂત્ર વાપરીશું ફિશરનું કે જે ફિશરનું મોટું સૂત્ર છે ને લાંબુ કે સિગ્મા પી ક્યુ વાળું તે સૂત્ર આપણે વાપરીશું ઓકે સો તેના માટે આપણને શું જોઈશે 4 ખાના બરાબર કેમ 4 ખાના કે તેમાં લાસ્ટ પેર અને પાસે બંનેનો સમાવેશ થઈ જાય બરાબર ને સો સૌ પ્રથમ નીચે ફિશરનું સૂત્ર લખી દઈએ ફિશરનું સૂત્ર શું છે તો ફિશરનો સૂચકાંક કે એફ બરાબર શું આવશે કે વર્ગમૂળમાં સૌ પ્રથમ લાસ્ટ પેરનું લેવાનું સો સિગ્મા પી ક્યુ લખી દેશું ગુણ્યા ત્યારબાદ પાસે પણ લેવાના છે સો સિગ્મા પી ક્યુ હવે અહીંયા આપણે પી ક્યુ સ્વરૂપે દર્શાવ્યા છે સો 100 લખીશું હવે સૌ પ્રથમ લાસ્ટ પેર માટે લેવાના સો લઈ લેશું 1000 ત્યાર પછી પાસે માટે લેવાનું સો લઈ લેશું 1101 ઓકે આ થઈ ગયું હવે શું કરવાનું છે આપણે આ બધી કિંમત શોધવાની કે પી વન ક્યુ ઝીરોનો સરવાળો પી ઝીરો ક્યુ ઝીરોનો પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન ઓકે તો તે બધો સરવાળો શોધીશું અહીં શું લખીશું પી વન ક્યુ ઝીરો અહીં શું લખીશું પી ઝીરો ક્યુ ઝીરો અહીંયા શું આવશે કે પી વન ક્યુ વન અહીંયા શું આવશે પી ઝીરો ક્યુ વન ઓકે સો આટલી કિંમત આપણે શોધવાની છે સો આજે ભાવ અને જથ્થા આપ્યા છે 2, 18 વર્ષ અને 4 વર્ષના તેને આપણે શેના વડે દર્શાવીએ તે જોઈએ સૌ પ્રથમ 18 વર્ષ છે અને 4 વર્ષ છે સો 4 વર્ષમાં આપણે 1 વડે દર્શાવીશું 18 વર્ષને શેના વડે દર્શાવીશું 0 વડે બરાબર તો જે ભાવ છે 18 વર્ષનો ભાવ છે સો ભાવ એટલે પી તેને શેના વડે દર્શાવીશું પી 0 વડે ત્યારબાદ જથ્થો છે 18 વર્ષનો સો જથ્થો એટલે ક્યુ 18 વર્ષ છે સો તેને દર્શાવીશું ક્યુ 0 વડે ઓકે હવે ત્યારબાદ ભાવ આપેલો છે 4 વર્ષનો સો 4 વર્ષનો ભાવ એટલે તે શું થઈ જશે પી 1
અને જઠ્ઠો ચાલુ વર્ષનો આપ્યો છે તો તે શું થઈ જશે ક્યુ વન ઓકે તે આપણા આવી જશે ક્યુ વન સો આ પી ઝીરો ક્યુ ઝીરો પી વન ક્યુ વન થઈ ગયા હવે જે કિંમત જોઈએ તે ગુણાકાર કરીને મેળવી સૌ પ્રથમ શું જોઈએ પી વન ક્યુ ઝીરો બરાબર તો પી વન એટલે આ ખાનું ક્યુ ઝીરો એટલે આ ખાનું તો બંનેનો ગુણાકાર કરીને અહીં કિંમત લખીએ પંદર ગુણ્યા ચાળીસ કેટલા થશે છસો પંદર ગુણ્યા દસ એકસો પચાસ સોરી સોળ ગુણ્યા દસ આવશે સોળ ગુણ્યા દસ એકસો સાઠ તેર ગુણ્યા વીસ બસો સાઠ અને પચીસ ગુણ્યા પાંચ કેટલા આવશે એકસો ને પચીસ બરાબર હવે આપણને આનો સરવાળો જોઈએ સરવાળો કેટલા આવશે પાંચ બાર ચૌદ ચાર વડી પડી એક અને અગિયાર ઓકે સો આનો સરવાળો અગિયારસો પિસ્તાળીસ મળ્યો ત્યારબાદ પી ઝીરો ક્યુ ઝીરો સો પી ઝીરો ક્યુ ઝીરો સો પી ઝીરો ક્યુ ઝીરોનો સરવાળો કરીશું સો પાંચ ગુણ્યા ચાળીસ કેટલા આવશે બસો અહીં આવશે ચાળીસ એકસો વીસ અને પચાસ આ સરવાળો મળી આ કિંમત મળી ગઈ એનો સરવાળો કરીશું તો આવશે ચારસો ને દસ પી વન ક્યુ વન સો આનો ગુણાકાર કરીશું પંદર ગુણ્યા ત્રીસ ચારસો પચાસ સોળ ગુણ્યા પંદર બસો ને ચાળીસ તેર ગુણ્યા ત્રીસ ત્રણસો નેવું પચીસ ગુણ્યા સાત કેટલા આવશે એકસો ને પચીસ હવે આ ચારે ચારનો સરવાળો કરીશું તો સરવાળો કેટલો આવશે બારસો ને પંચાવન હવે પી ઝીરો ક્યુ વન મેળવીશું તો પી ઝીરો ક્યુ વન એટલે આનો પી ઝીરો અને આ ક્યુ વનનો સરવાળો ત્રીસ ગુણ્યા પાંચ એકસો પચાસ પંદર ગુણ્યા ચાર સાઠ ત્રીસ ગુણ્યા છ એકસો ને એંસી સાત ગુણ્યા દસ ઓકે સો આ ચાર કિંમત છે પી ઝીરો અને ક્યુ વન હવે આનો સરવાળો કરીએ સરવાળો કેટલો આવશે ઝીરો ચારસો ને સાઠ તો આ ચારે ચારનો સરવાળો મળી ગયો તો આ સરવાળો અહીંયા મૂકીશું સો ઇક્વલ ટુ વર્ગમૂળમાં સિગ્મા પી વન ક્યુ ઝીરો સો પી વન ક્યુ ઝીરોનો સરવાળો અગિયારસો પિસ્તાલીસ આવ્યો ત્યારબાદ છેદમાં સિગ્મા પી ઝીરો ક્યુ ઝીરો સો એનો સરવાળો કેટલો આવ્યો ચારસો ને દસ ધ્યાન ગુણ્યા સિગ્મા પી વન ક્યુ વન સો પી વન ક્યુ વનનો સરવાળો આવ્યો બારસો પંચાવન અને ત્યારબાદ સિગ્મા પી ઝીરો ક્યુ વનનો સરવાળો આવ્યો ચારસો ને સાઠ ગુણ્યા સો હવે આ વર્ગમૂળમાં જે કિંમત છે તેનો ગુણાકાર કરીને વર્ગમૂળ કાઢીશું અને તેને સો વડે ડાયરેક્ટલી ગુણી દેશું તો કેટલી કિંમત આવશે તે જણાવો ચાલો જલ્દી કે અગિયારસો પિસ્તાલીસ ગુણ્યા બારસો પંચાવન કરીશું તેને ભાગીશું ચારસો દસ અને ચારસો સાઠ વડે ત્યારબાદ તેનું વર્ગમૂળ કાઢો અને તેને સો વડે ગુણો કેટલો આવશે ફિશરનો સૂચકાંક કેટલો આવશે કેટલો આવશે ફિશરનો સૂચકાંક બોલો કેટલો આવશે છો ને બધા કનેક્ટ તો બોલો ચાલો સૂચકાંક કેટલો આવશે ફિશરનો બસો છોતેર પોઈન્ટ ઝીરો બે ઓકે તો તે સૂચકાંક આપણે અહીંયા લખી દેશું કે બસો છોતેર પોઈન્ટ ઝીરો બે તો આ ફિશરનો સૂચકાંક મળી ગયો હવે પછી શું કીધેલું છે કે તે સમય વિપર્યાસ અને પદ વિપર્યાસ પરીક્ષણમાંથી પસાર થાય છે કે કેમ ઓકે તો તે માટેની આપણે ગણતરી કરીશું સૌ પ્રથમ સમય વિપર્યાસ પરીક્ષણની ચર્ચા કરીશું સો અહીં લખીશું કે સમય વિપર્યાસ પરીક્ષણ ઓકે સો અગાડી આપણને મૂળ જે સૂત્ર છે તે તો સૂચકાંકનું મળી ગયું છે હવે તો આપણે શું કરવાનું કે ડાયરેક્ટલી સમય વિપર્યાસ પરીક્ષણનું જે સૂત્ર છે તે લઈ લઈએ કે પી ઝીરો વન ગુણ્યા પી વન ઝીરો
सो P01 में जो एक्चुअल सूत्र है तो मूकी दी है फिशन શું છે તે કે સિગ્મા પી ક્યુ ના છેદમાં સિગ્મા પી ક્યુ ગુણ્યા સિગ્મા પી ક્યુ ના છેદમાં સિગ્મા પી ક્યુ. સૂત્રમાં શું આવે? સૌ પ્રથમ અહીંયા લાસ્ટ પેરનું લેવાનું, ત્યાર પછી પાસેનું, બરાબર. 1101 લાસ્ટ પેરમાં 1000, પછી 1101. હવે સમય વિપર્યાસ પરીક્ષણ છે એટલે શું કરવાનું? જે મૂળ સૂત્ર છે તે આ P01 અને ત્યાર પછીનું છે તેમાં શું કરવાનું? 0 1માં કન્વર્ટ કરવાનું, 1 શૂન્યમાં, કારણ કે 18 અને ચાલુ વર્ષની અદલા બદલી કરીએ છીએ એટલે. સો સિગ્મા પી ક્યુ લખી દેશું, ગુણ્યા સિગ્મા પી ક્યુ છેદમાં સિગ્મા પી ક્યુ. ઓકે, હવે અહીં 10 છે તો શું લખી દેશું? 0 અને 1. અહીં કેટલા છે? 0 0, તો અહીં લખી દેશું 1 1. અહીં સૂત્રમાં શું છે બીજામાં? કે સિગ્મા P1 Q1, શું અહીં થઈ જશે? સિગ્મા P0 Q0. અહીં છે સિગ્મા P0 Q1, શું અહીં આવી જશે? સિગ્મા P1 Q0. આ થઈ ગયું. હવે સૂત્રમાં કિંમત મૂકવાની છે, બરાબર. P1 Q0 અને P0 Q0ની ટોટલ વેલ્યુ, સો તે કેટલી મળી? પ્રથમ 4 કિંમત તો આપણને લાઇનમાં જ મળી જશે, 1145/410. સો તે લખી દેશું કે 1145/410 ગુણ્યા આ બેની કિંમત જોઈએ તો તે પણ અહીંયાથી મળી જશે, 1255/460, કે 1255/460 ગુણ્યા અહીંયા શું જોઈએ? સિગ્મા P0 Q1. સો સિગ્મા P0 Q1, સો તેની કિંમત આપણને ઓલરેડી આગળથી પણ મળી રહે અને અહીંયાથી પણ મળી રહે, બરાબર. સિગ્મા P0 Q1, તો અહીંયા આપણી પાસે છે સિગ્મા P0 Q1, કેટલા લખીએ આપણે? 460. સો તે ડાયરેક્ટલી આપણે અહીં લખી શકીએ, અથવા તો તમે આગળના પેજ પર જઈને પણ મેળવી શકો. પછી છે સિગ્મા P1 Q1. સો સિગ્મા P1 Q1, તેની કિંમત અહીંયા કેટલી લખી? 1255. તો તે લખી દેશું 1255. ત્યારબાદ ગુણ્યા સિગ્મા P0 Q0, તો સિગ્મા P0 Q0 અગાઉ ક્યાં હતા? અહીંયા. સો તેની કિંમત કેટલી છે? 410. સો અહીં લખી દેશું 410 ના છેદમાં સિગ્મા P1 Q0. તો સિગ્મા P1 Q0 એટલે અહીંયા તેની કિંમત કેટલી છે? સરવાળો 1145. ઓકે, સો આ 4-4ની કિંમત મળી ગઈ. હવે આ 4ની કિંમત આપણી પાસે જે આ કોષ્ટક છે તેનો ઉપયોગ કરીને પણ તમે લખી શકો, બરાબર. હવે આનું સાદું રૂપ આપીશું. તમે જોશો તો અહીંયા પણ 1145 છે, અહીંયા પણ 1255 છે, અહીંયા પણ 460 છે, અહીંયા પણ 410 છે, અહીંયા પણ છે. બધું કેન્સલ થઈ ગયું. સો શું બાકી રહેશે? વર્ગમૂળમાં એક બાકી રહેશે. સો 1નું વર્ગમૂળ કાઢીશું તો તે કેટલું આવશે? 1. સો આપણને શું મળ્યું? કે P01 × P10 = 1, બરાબર. સો આ શું હતું? સમય વિપર્યાસ પરીક્ષણમાં શું મળવું જોઈએ? કે P01 × P10 = 1. સો એક્ચ્યુઅલ આપણને તે જ મળી ગયું એટલે શું લખવાનું? કે માટે ફિશરનો સૂચક આંક સમય વિપર્યાસ પરીક્ષણને સંતોષે છે. ઓકે, ફિશરનો સૂચકાંક સમય વિપર્યાસ પરીક્ષણને સંતોષે છે. ઓકે, સો આ ફિશરનો સૂચકાંક થઈ ગયું, સમય વિપર્યાસ પરીક્ષણ આપણું કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી બીજું કયું છે? પદ વિપર્યાસ પરીક્ષણ. ઓકે, સો હવે આપણે પદ વિપર્યાસ પરીક્ષણને જોઈશું. સો પદ વિપર્યાસ પરીક્ષણમાં થોડું ધ્યાનથી જોવાનું છે. પહેલામાં સમય વિપર્યાસ પરીક્ષણ હતું તો તેમાં શું કર્યું આપણે? સમયને 0 અને 1માં કન્વર્ટ કર્યો અને 1 શૂન્યમાં. હવે પદ વિપર્યાસ પરીક્ષણમાં શું કરવાનું? P Q માં કન્વર્ટ કરવાનું અને Q P માં. ઓકે, સો પદ વિપર્યાસ પરીક્ષણનું સૂત્ર કે P01 × Q01 વડે લખીશું. એના બરાબર શું મળે? તો પદ વિપર્યાસ પરીક્ષણનું સમાધાન થાય કે સિગ્મા P1 Q1 ના છેદમાં સિગ્મા P0 Q0. હવે ફિશરનું સૂત્ર લખવાનું છે.
सो फिशर नु जे एक्चुअली मेन सूत्र छे ते सौ प्रथम लखीए यार पछी गुणाकार करीने p ने q मां कन्वर्ट करीए अने q ने p मां ओके सो फिशर नु एक्चुअल सूत्र कयो छे के सिग्मा पी क्यू गुणिया सिग्मा पी क्यू ना छेद मां सिग्मा पी क्यू हवे लास्ट पेर नो मुके 1000 त्यार बाद पासे ना 1101 बराबर आ थई गयो હવે સૂત્રમાં શું કરવાનું કે p ની જગ્યાએ q અને q ની જગ્યાએ p મૂકવાનું સો આપણે શું કરીશું pq ની જગ્યાએ સિગ્મા qp છેદમાં સિગ્મા qp ગુણ્યા સિગ્મા qp છેદમાં સિગ્મા qp હવે 1000 અને 1101 એઝ ઇટ ઇઝ રહેવા દેવાના સો તે લખી દેશું 1000 અને 1101 અહીંયા આપણે qp ને ચેન્જ કર્યા આગળ શું કર્યું સમય વિપર્યાસમાં કે અહીં 1 ની જગ્યાએ આપણે 0 મૂક્યા 0 ની જગ્યાએ 1 0 ની જગ્યાએ 1 અને 0 ની જગ્યાએ ઓકે સો અહીં શું કર્યું આપણે કે જ્યાં q હતા ત્યાં p મૂક્યા અને p હતા ત્યાં q ઓકે હવે આ સૂત્રમાં કિંમત મૂકીએ સો સૂત્રમાં કિંમત મૂકીશું હવે તો સૌપ્રથમ સિગ્મા p1q0 અને સિગ્મા p0q0 જ આવશે ફિશરનું મેઇન સૂત્ર છે એટલે સો 1145 ના છેદમાં 410 લખીશ બરાબર સો 1145 ભાગ્યા 410 ગુણ્યા સિગ્મા p1q1 સિગ્મા p0q1 સો સિગ્મા p1q1 તેનો સરવાળો 1255 અને સિગ્મા p0q1 તે છે 460 સો 1255 ભાગ્યા 460 લખીશ કે 1255 ભાગ્યા 460 દેન ગુણ્યા સિગ્મા q1p0 સો q1p0 નો સરવાળો અહીં જોઈએ સો q1p0 છે સો તે શું હશે કે p0 q1 નો સરવાળો બરાબર q1p0 છે તે ઇન શોર્ટ સિગ્મા p0 q1 નો સરવાળો હશે તો અહીંથી આપણે લખી શકીએ સિગ્મા p0 q1 નો સરવાળો સો p0 q1 નો સરવાળો કેટલો લખ્યો આપણે 460 તો તે અહીં લખી દેશું 460 ત્યારબાદ છે સિગ્મા q0p0 સો q0p0 છે તો તે શું હશે ઇન શોર્ટ p0q0 રાઈટ સો આપણને સરવાળો શેનો જોઈએ p0q0 નો સો p0q0 નો સરવાળો કેટલો છે 410 ગુણ્યા સિગ્મા q1p1 સો q1p1 છે ઇન શોર્ટ તે શું હશે p1q1 સો આપણે સરવાળો કરીશું p1q1 નો તે કેટલો આવશે 1255 ના છેદમાં સિગ્મા q0p1 સો q0p1 નો સરવાળો તો તે કેટલો આવશે q0p1 એટલે p1q0 થઈ જશે રાઈટ તે થઈ જશે p1q0 સો p1q0 નો સરવાળો કેટલો છે 1145 તો તે રાખી દઈએ 1145 હવે જે કેન્સલ થતા હોય તે કેન્સલ કરી દઈએ સો અહીં 1145 કેન્સલ થશે 1255 નીચે નથી 460 છે સો 460 હવે બાકી શું રહેશે અહીં કે 1255 ગુણ્યા 1255 ના છેદમાં શું છે અહીં 410 ગુણ્યા 410 ઓકે હવે આ ડબલ કિંમત છે બંનેની ઉપર અને નીચે હવે બંનેનું આપણે વર્ગમૂળ લઈ લઈએ તો ફક્ત એક જ કિંમત બાકી રહેશે બરાબર અહીંયા પણ 1255 છે તો વર્ગમૂળ કાઢીએ તો શું થઈ જશે કે 1255 ભાગ્યા 410 ઓકે સો 1255 એ શેની કિંમત છે તો 1255 ની કિંમત હતી આગળ આપણે જોઈએ તો 1255 કિંમત છે સિગ્મા p1q1 સો અહીં લખી દેશું કે સિગ્મા p1q1 ના છેદમાં 410 શેની કિંમત છે સો 410 કિંમત છે 400 સિગ્મા p0q0 ની બરાબર સો જ્યાં તે મળ્યા ત્યાં લખી દેશો સિગ્મા p0q0 ઓકે સો અહીં એ કિંમત અહીંયા દર્શાવીશું કે સિગ્મા p1q1 છેદમાં સિગ્મા p0q0 ઓકે સો આ આપણને એકચ્યુઅલી એમ જોવા જાય તો કિંમત શેની મળી કે p01 ગુણ્યા q01 ઓકે સો સમય વિપર્યાસ પરીક્ષણમાં આજ આપણને જોઈએ કે સિગ્મા p1q1 ના છેડમાં p0q0 તો અહીં લખીશું આ શેનો સૂચકાંક હતો ફિશરનો કે માટે
ફિશરનો સૂચક આંક પર વિપર્યાસ પરીક્ષણનો સમાધાન કરે છે. ઓકે, જે ફિશરનો સૂચક આંક છે તે પડ વિપર્યાસ પરીક્ષણનું સમાધાન કરે છે. તો આ રીતે તમે આ દાખલાને સમજાવી શકો. જ્યારે સમય વિપર્યાસ પરીક્ષણ અને પડ વિપર્યાસ પરીક્ષણ પૂછેલું હોય ત્યારે ઇનશોર્ટ યાદ રાખવાનું, પડ વિપર્યાસ પરીક્ષણમાં શું કરવાનું, પીને ક્યુમાં કન્વર્ટ કરવાનું, ક્યુને પીમાં કન્વર્ટ કરવાનું, અને બંનેનો ગુણાકાર શું આવવો જોઈએ, જે મૂળ સૂત્ર, અને કન્વર્ટ કર્યા બાદ કે ઉપર P1Q1 આવવું જોઈએ અને નીચે P0Q0. ઓકે, હવે સમય વિપર્યાસ પરીક્ષણમાં શું કરવાનું કે એકની જગ્યાએ શૂન્ય અને શૂન્યની જગ્યાએ એક મૂકવાનું સૂત્રમાં, બરાબર. અને P01 અને P10 મેળવવાનો, તે બધાનો બંનેનો ગુણાકાર કેટલો આવવો જોઈએ, જો બંનેનો ગુણાકાર એક આવે તો આ પરીક્ષણ જે સૂચકાંક હોય તે સમય વિપર્યાસ પરીક્ષણને સંતોષે છે એમ કહી શકાય. ઓકે, તો આ રીતે તમે આ દાખલો કરી શકો.